જય શ્રી અંબે ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ તેજલ્સ ગુજરાતી કિચન ઓલ ઇન વનમાં. બાળકોને શરદી, કફ અને ખાંસીમાં રાહત મળે તે માટેનો આજે મેં એક ઘરગથ્થુ પાવડર બનાવ્યો છે, જે આપની સમક્ષ શેર કરું છું. આ પાવડરને બાળકોને મધ સાથે પીવડાવવાનો હોય છે. 1 ચમચી મધમાં ચપટીક પાવડર લઈ અને દિવસમાં 1 વખત તમે બાળકને પીવડાવશો ફ્રેન્ડ્સ, તો બાળકને શરદી, કફ અને ખાંસીમાં ઘણી રાહત થતી હોય તેવું લાગશે. મોટાઓ પણ આ પાવડરનો યુઝ કરી શકે છે. તો આશા રાખું છું ફ્રેન્ડ્સ કે આ પાવડર આપ સૌને યુઝફુલ લાગે, અને જો તમને આ પાવડર યુઝફુલ લાગે તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. થેન્ક યુ ફ્રેન્ડ્સ. બાળકોને શરદી અને કફમાં રાહત મળે તે માટે આપણે ઘરગથ્થુ જ એક પાવડર બનાવીશું ફ્રેન્ડ્સ, જેનાથી બાળકોને શરદી અને કફમાં ઘણી રાહત લાગશે. સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીશું અને એક નાની કઢાઈમાં આપણે 15 નંગ જેવા લવિંગ લઈશું અને લવિંગને કઢાઈમાં એડ કરીશું. ત્યારબાદ આપણે તેટલા જ પ્રમાણમાં કાળા મરી લઈશું, એ પણ 15 નંગ છે. અને એકદમ ધીમા તાપે આપણે લવિંગ અને કાળા મરી છે એને શેકાવા દઈશું. અને બાળી નથી નાખવાના, પણ એકદમ ધીમા તાપે થોડા શેકાવા દેવાના છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લવિંગ અને મરી શેકાઈ ગયા છે. હવે આપણે તેને એક ખાયણીમાં કાઢી દઈશું. હવે આપણે આ લવિંગ અને મરીનો પાવડર બનાવી દઈશું. આને વાટી દઈશું. આ લવિંગ અને મરી થોડા શેકાયેલા છે એટલે આનો પાવડર બનતા વાર નહીં લાગે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લવિંગ અને મરીને વાટીને મેં એકદમ સરસ ઝીણો પાવડર બનાવી દીધો છે. હવે આપણે આ મિશ્રણને એક બાઉલમાં કાઢી દઈશું. લવિંગ અને કાળા મરીના મિશ્રણમાં આપણે 1 ચમચી આખી સૂંઠ પાવડર એડ કરીશું ફ્રેન્ડ. આને આપણે ડ્રાય જિંજર પણ કહીએ છીએ. આ મિશ્રણને આપણે એકદમ સરસ રીતના હલાવી દઈશું. બાળકોને શરદી અને કફમાં રાહત આપનારો ઘરગથ્થુ પાવડર તૈયાર છે ફ્રેન્ડ્સ. હવે આનો યુઝ કેવી રીતના કરવાનો તે આપ સૌને જણાવીશું હું. બાળકોને આ પાવડર પાણી સાથે નહીં ભાવે ફ્રેન્ડ્સ, કારણ કે બાળકોને તીખો લાગશે. એટલા માટે આપણે અહીંયા મધનો યુઝ કરીશું. બસ આટલો અડધી ચમચી જેટલો પાવડર આપણે લેવાનો છે અને એની અંદર આ ચમચીમાં મધ એડ કરી દેવાનું છે અને મિક્સ કરીને મિક્સ કરીને બાળકને પીવડાવી દેવાનું છે. દિવસમાં 1 વખત બાળકને પીવડાવશો તો પણ બાળકને શરદી અને કફમાં ઘણી રાહત લાગશે. મધ આ પાવડરમાં આપણે એડ કરીશું. 1 આખી ચમચી મધ લેશું અને ચપટીક આ પાવડર લેશું, તો બાળકને તીખો નહીં લાગે પાવડર, અને બાળક આરામથી પી જશે. ત્યારબાદ આ પાવડર મોટાઓ પણ 1 ચમચી પાવડર પાણીમાં 1 ગ્લાસ પાણીમાં એડ કરી અને લઈ શકે છે. તો મોટાઓ માટે પણ આ પાવડર સારું જ છે ફ્રેન્ડ્સ.